નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 એમાં તમારે જુલાઈ મહિનાની સામયિક મૂલ્યાંકન કસોટીનું ગુજરાતીનું પેપર તમને મળી ગયું હશે. તો ચાલો આપણે જોઈએ આ સામયિક મૂલ્યાંકન કસોટી ગુજરાતી પેપરનું પેપર સોલ્યુશન જોઈએ આપણે. તો જોઈએ પ્રશ્ન નંબર એક. શું કહે છે પ્રશ્ન નંબર એક? પ્રશ્ન નંબર એક, વરસાદ વરસ્યા પછી તમારી આસપાસ કેવા ફેરફાર જોવા મળે છે તેનું વર્ણન કરો. વરસાદ વરસ્યા પછીનું વર્ણન કીધું છે વિદ્યાર્થી મિત્રો, કે વરસાદ વરસ્યા પછી તમારી આસપાસ કેવા ફેરફાર જોવા મળે છે તેનું વર્ણન કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તેનું શું છે વર્ણન કરીએ કે વરસાદ વરસી ગયો છે પછી તમને પ્રકૃતિના કેવા કેવા ફેરફાર જોવા મળે, તો તેના વિશે આપણે છે ને આજે લખશું. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ તમને દર્શાવેલા જ છે. તો પહેલું છે કે વરસાદ વરસ્યા પછી શું આવશે, તો કે વરસાદ વરસ્યા પછી નીચે મુજબના ફેરફારો જોવા મળે છે. વરસાદ વરસ્યા પછી નીચે મુજબના ફેરફારો જોવા મળે છે. તો પહેલું છે ચારે બાજુ જળબંબાકાર થઈ જાય છે. ચારે બાજુ શું થઈ જાય છે? જળબંબાકાર. જળબંબાકાર એટલે તો કે પાણી પાણી થઈ જાય છે. પછી જે બીજું, ખેડૂતો ખેતીના કામમાં લાગી જાય છે. ખેડૂતો કયા કામે લાગી જાય છે? તો કે ખેતીના કામે લાગી જાય છે. અને ત્રીજું, નદી નાળા અને કૂવા તળાવમાં નવું પાણી આવે છે. નદી નાળા અને કૂવા તળાવમાં નવું પાણી આવે છે. પછી છે ચોથું, પ્રકૃતિનું રૂપ ખીલી ઉઠે છે. પ્રકૃતિનું રૂપ શું છે? તો કે ખીલી ઉઠે છે. અને પછી છે પાંચમું, પશુ પંખીઓ આનંદમાં આવી જાય છે. પશુ પંખી કેમ આવે છે? તો કે આનંદમાં આવી જાય છે. અને મોર કળા કરે છે અને ડેટકા ડ્રાઉ ડ્રાઉ કરે છે. મોર કળા કરે છે અને ડેટકા શું કરે છે? તો કે ડ્રાઉ ડ્રાઉ કરે છે. આ હતો આપણો પ્રશ્ન નંબર એકનો જવાબ. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે શું કહે છે વિદ્યાર્થી મિત્રો? તો જોઈએ આપણે પ્રશ્ન નંબર બે, નીચે લીટી દોરેલ શબ્દને સ્થાને કૌંસમાંનો શબ્દ મૂકી, બરાબર, નીચે લીટી કરેલી છે એ કૌંસમાંનો શબ્દ મૂકી અને જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. તમારે શું છે? કૌંસમાં શબ્દ આપેલો છે, એ તમારે લીટી કરેલો શબ્દ છે અહીંયા મૂકવાનો, પછી પાછળના જરૂરી ફેરફાર તમારે કરવાના રહેશે. તો ચાલો આપણે જોઈએ. પહેલું છે ઝરમર ઝરમર વરસાદ આવ્યો. કૌંસમાં શબ્દ આપ્યો છે વર્ષા. તો એનું વાક્ય થશે કે ઝરમર ઝરમર વર્ષા આવી. તમારે વરસાદની જગ્યાએ શું લખવાનું? વર્ષા. એટલે ઝરમર ઝરમર વર્ષા આવી થઈ ગયું. હવે બીજું વાક્ય, જંગલમાં તેણે એક ગુફા જોઈ. કાંસમાં શબ્દ આપેલો છે ઝરણું. હવે ગુફાની જગ્યાએ તમારે શું મૂકવાનું મિત્રો? ઝરણું. તો વાક્ય આમ થશે કે જંગલમાં તેણે એક ઝરણું જોયું. શું જોયું? તો કે જંગલમાં તેણે એક ઝરણું જોયું. પછી છે ત્રીજો, કારતક મહિનો આવ્યો એટલે શિયાળો શરૂ થયો. કારતક મહિનો આવ્યો એટલે શિયાળો શરૂ થયો. હવે શિયાળાની જગ્યાએ શું મૂકવાનું તમારે? ઠંડી શબ્દ મૂકવાનો છે. તો આ વાક્ય આમ થશે, કારતક મહિનો આવ્યો એટલે ઠંડી શરૂ થઈ, બરાબર. કારતક મહિનો આવ્યો એટલે ઠંડી શરૂ થઈ. પછી છે ચોથું, જમનાબાએ અશોકની થાળીમાં એક રોટલો મૂક્યો. હવે રોટલો છે તો રોટલાની જગ્યાએ શું તમારે? કૌંસમાં રોટલી શબ્દ આપેલો છે, તો રોટલી મૂકવાનું રોટલાની જગ્યાએ. તો વાક્ય થશે તો કે જમનાબાએ અશોકની થાળીમાં એક રોટલી મૂકી. જમનાબાએ અશોકની થાળીમાં એક રોટલી મૂકી. પછી છે પાંચમું, ત્યાં કેવડો મોટો અજગર છે. તો અજગરની જગ્યાએ શું મૂકવાનું? નદી. તો કેવડોની જગ્યાએ શું થઈ જશે? કેવડી. ત્યાં કેવડી મોટી નદી છે, બરાબર. આવી રીતે કૌંસમાંનો શબ્દ તમારે લીટી કરેલા શબ્દમાં મૂકી અને વાક્ય બનાવવાનું રહેશે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, કૌંસના આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી નીચેના વાક્ય ફરીથી લખો. તમને એ કૌંસમાં શબ્દ આપેલા છે. હવે હું અહીંયા જે શબ્દ પર લીટી કરું જ ને, એ શબ્દ તમારે લખવાનો નથી. એની જગ્યાએ શું છે? ઉપરનો રૂઢિપ્રયોગ તમારે મૂકવાનો, બરાબર. તો જોઈએ પહેલું, નાનકડી સકીના શાળા ખુલવાની આતુરતાથી રાહ જોતી હતી. કોણ? તો કે સકીના શાળા ખુલવાની આતુરતાથી રાહ જોતી હતી. એટલે આતુરતાથી રાહ જોવી એટલે શું થયું? તો કે કાક ડોળે રાહ જોવી. તો આ શબ્દ તમારે લખવાનો નહીં, એની જગ્યાએ આ શબ્દ લખવાનો. તો જવાબ આવી રીતે થશે, જવાબ, નાનકડી સકીના શાળા ખુલવાની કાક ડોળે રાહ જોતી હતી. કઈ? તો કાક ડોળે રાહ જોતી હતી. આ નહીં લખવાનું, એની જગ્યાએ તમારે આ લખવાનું. જોઈએ બીજું,
ચિત્ર સ્પર્ધામાં પહેલો નંબર આવ્યો એટલે એ ખૂબ જ ઉત્સાહમાં આવી ગયા. હવે આ શબ્દ તમારે જવાબમાં લખવાનો નથી, એની જગ્યાએ શું લખવાનું? તો કે પગે પાંખો ફૂટી, બરાબર, પગે પાંખો ફૂટી એ લખવાનો તમારે. તો જવાબ છે બીજાનો, ચિત્ર સ્પર્ધામાં પહેલો નંબર આવ્યો એટલે એને પગે પાંખો ફૂટી, એટલે એને પગે પાંખો ફૂટી, એમ જવાબ આવશે ત્રીજાનો. પછી ચોથું, કર્ષણે મનુને કહ્યું ઝડપથી ચાલ જેથી અંધારું થતાં પહેલાં ઘરે પહોંચી જઈએ. ઝડપથી ચાલ છે ને એ શબ્દ તમારા જવાબમાં લખવાનો નથી, એની જગ્યાએ શું લખવાનું છે? તો કે પગ ઉપાડ. તો જવાબ ત્રીજાનો એમ થશે કે કર્ષણે મનુને કહ્યું પગ ઉપાડ જેથી અંધારું થતાં પહેલાં ઘરે પહોંચી જઈએ. હવે છે ચોથું, પિતાએ ખૂબ જ મહેનત કરીને દીકરીને ભણાવી છે. પિતાએ ખૂબ જ મહેનત કરીને દીકરીને ભણાવી છે, તો આ ખૂબ જ મહેનત છે ને એ તમારે લખવાનું નથી, એની જગ્યાએ શું લખવાનું? તો કે આકાશ પાતાળ એક કરવા. એની જગ્યાએ શું લખવાનું? તો કે આકાશ પાતાળ એક કરવા. તો જવાબ ચાર, પિતાએ આકાશ પાતાળ એક કરી, પિતાએ આકાશ પાતાળ એક કરીને દીકરીને ભણાવી, આકાશ પાતાળ એક કરીને દીકરીને ભણાવી. પછી છે પાંચમું, લીમડાનો સિતર વાયડો સૌને આનંદ આપી ગયો. હવે સૌને આનંદ આપી ગયો એ જવાબમાં તમારે લખવાનું નથી, એની જગ્યાએ શું લખવાનું છે? તો કે અહીંયા મન ઠરી ગયું. લીમડાનો સિતર વાયરો સૌનું મન ઠારી ગયો. શું છે? સૌનું મન ઠારી ગયો. હવે જો અહીંયા પ્રશ્ન નંબર ચાર, શું આવ્યા પ્રશ્ન નંબર ચાર? આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તમને વિદ્યાર્થી મિત્રો શબ્દ આપ્યા છે, એનું શું છે? તમારે વાક્ય બનાવવાનું છે. તો ચાલો આપણે જોઈએ વાક્ય બનાવીએ. પેલું છે ઘઉં અને પવન. શું છે પેલું? ઘઉં અને પવન. તો વાક્ય થશે, ઘઉંના મોલ પરથી વસંતનો પવન ફૂંકાતો હતો. ઘઉંના મોલ પરથી વસંતનો પવન ફૂંકાતો હતો. બીજું છે કોરોના અને દવાખાનું. કયો શબ્દ છે? કોરોના અને દવાખાનું. તો એનું વાક્ય આવી રીતે બનશે, કોરોના કાળમાં બધા દવાખાના ફૂલ થઈ ગયા. કોરોના કાળમાં બધા દવાખાના ફૂલ થઈ ગયા. ત્રીજો શબ્દ છે વાદળ અને રસ્તો. તો વાક્ય થશે, વાદળના ગડગડાટ સાથે વરસાદ પડતા રસ્તા પર પાણી પાણી થઈ ગયું. વાદળના ગડગડાટ સાથે વરસાદ પડતા રસ્તા પર પાણી પાણી થઈ ગયું. પછી છે ચોથું, રોટલો વરસાદને ગાય. અહીંયા બે શબ્દ આપેલા હતા, અહીંયા ત્રણ શબ્દ આપેલા છે. તો ત્રણે ત્રણનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો બનાવીએ, વરસાદમાં ગાય રોટલા માટે વલખા મારી રહી હતી. શું થશે વાક્ય? વરસાદમાં ગાય રોટલા માટે વલખા મારી રહી હતી. હવે છે પાંચમું, ટેલિવિઝન રમત અને અભ્યાસ. શું છે? ટેલિવિઝન રમત અને અભ્યાસ. તો ટેલિવિઝન અને રમતની સાથે સાથે અભ્યાસ કરવો પણ જરૂરી છે. તો ટીવી જોવાની, ટીવી અને રમતની સાથે સાથે શું છે? તો કે અભ્યાસ કરવો પણ જરૂરી છે. આવી રીતે શું છે વિદ્યાર્થી મિત્રો શબ્દ આપેલા છે એના વાક્ય બનાવવાના રહેશે. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચમાં વિદ્યાર્થી મિત્રો તમને એક વાર્તા આપી છે અને વાર્તાના વાક્ય છે ને આડાવડા છે. તો આપણે છે ને વ્યવસ્થિત ગોઠવીને વાક્ય શું છે લખવાના છે. તો આ આખી વાર્તા આડેઆવડી છે તો આપણે નીચે વ્યવસ્થિત ગોઠવીએ. પ્રશ્ન શું કહે છે કે પ્રશ્ન પાંચ, નીચેના ફકરામાં આડાવડા વાક્યો આપેલા છે તેને અર્થ સમજાય એ રીતે યોગ્ય ક્રમમાં ગોઠવી ફકરો ફરીથી લખવાનો. સમજાય એવી રીતે તમારે ફકરો લખવાનો છે આખો. તો ચાલો આપણે જોઈએ. એક સુંદર નાનકડો બગીચો હતો. એક સુંદર નાનો બગીચો હતો. બગીચામાં જાત જાતના રંગબેરંગી ફૂલો ખીલે. બગીચામાં જાત જાતના રંગબેરંગી ફૂલો ખીલે, બરાબર. પછી એક દિવસ બગીચામાં નાનું નવું પતંગિયું આવ્યું. શું આવ્યું? તો કે એક દિવસ બગીચામાં નાનું નવું પતંગિયું આવ્યું. આમ એનું પિન્ટું, બરાબર, નામ એનું પિન્ટું. આ એનું છે શબ્દ. શું છે? એનું. નાનું નવું પતંગિયું આવ્યું, નામ એનું પિન્ટું. પછી છે એણે. એણે ત્યાં, શું છે? એણે ત્યાં ઘણા બધા પતંગિયાને રમતા જોયા. ઘણા બધા પતંગિયાને રમતા જોયા. પિન્ટુને પણ એમની સાથે રમવાનું મન થયું. પિન્ટુને પણ એની સાથે રમવાનું મન થયું. આ હતું શું છે? આડાવડા હતા શબ્દ. એ આપણે યોગ્ય શબ્દમાં શું છે વિદ્યાર્થી મિત્રો ગોઠવી લીધા હતા. હવે જો અહીંયા પ્રશ્ન નંબર છ. પ્રશ્ન નંબર છમાં શું છે વિદ્યાર્થી મિત્રો? તમને અહીં એક ફકરો આપેલો છે. શું આપેલો છે? ફકરો આપેલો છે. એમાં ખાલી જગ્યા ઉપર કૌંસમાંથી ગોતીને તમારે લખવાની છે. તો ચાલો આપણે જોઈએ.
પ્રશ્ન નંબર છ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે કૌંસ તમને અહીં આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે ખાલી જગ્યા અહીં શું છે, પૂરીએ. અને એ હિંમતભેર આગળ વધ્યો એટલે ખાલી જગ્યામાં શું આવશે, આગળ. ડુંગરા વટાવ્યા એટલે ખાલી જગ્યામાં આવશે ડુંગરા. ખીણો વટાવી એટલે ખાલી જગ્યામાં આવશે વટાવી. વન વગડા શું છે, વટાવી. વગડા વટાવ્યા, સ્મશાન વટાવ્યું. નદી પાર કરીને એ દવાખાને પહોંચી ગયું. નદી પાર એટલે અહીં શું શબ્દ આવ્યો, પાર. પછી એ દવાખાને પહોંચી ગયો એટલે અહીં શબ્દ આવ્યો પહોંચી. રાતોરાત ડૉક્ટરને ઘેરે લઈ આવી પહોંચ્યો. બીમાર માતાને ખાતરી હતી કે દીકરો પાછો આવશે એટલે માતાની આગળ શું આવશે શબ્દ, બીમાર. અને દીકરો પાછો આવશે એટલે અહીં શું આવ્યો, પાછો. એટલે એ હિંમતથી ટકી રહ્યા હતા. કઈ રીતે ટકી રહ્યા હતા, તો કે હિંમતથી ટકી રહ્યા હતા. અને ડૉક્ટરે માતાને તપાસીને કહ્યું, ધન્ય છે તમારી હિંમતને. તો અહીંયા શું આવશે, ડૉક્ટરે નહીં આવશે ધન્ય. તો પહેલી ખાલી જગ્યામાં આવ્યું આગળ, ડુંગરા વટાવી, પાર પહોંચી, બીમાર પાછો, હિંમતથી, ડૉક્ટર અને ધન્ય. આવી રીતે શું છે, તમારે ખાલી જગ્યા પૂરવાની છે. જો પ્રશ્ન નંબર સાત, નીચે આપેલ પત્ર વાંચી તેને આધારે પ્રશ્નના ઉત્તર આપો. શું છે કે પ્રશ્ન સાત, નીચે આપેલ પત્ર વાંચી તેને આધારે પ્રશ્ન જવાબ લખો. તમને સરસ મજાનો પત્ર આપ્યો છે, મયુરભાઈ અને વરસાદભાઈનો પત્ર આપ્યો છે. કેનો પત્ર આપ્યો છે, તો કે મયુરભાઈ અને વરસાદભાઈ. તો પત્ર તમે વાંચો, ખૂબ જ સરસ છે, બરાબર. પત્ર વાંચી લેજો વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે એના પ્રશ્નના જવાબ. શું જોઈશું આપણે એના પ્રશ્ન જવાબ. તો પહેલો પ્રશ્ન છે, આ પત્ર કોણે કોણે લખ્યો છે, કોણે કોણે લખ્યો છે, આ પત્ર કોણે કોણે લખ્યો છે, બરાબર. તો એનો જવાબ છે, આ પત્ર મયુરે વરસાદભાઈને લખ્યો છે. કેને લખ્યો છે, તો કે મયુરે વરસાદભાઈને લખ્યો છે. પછી છે, આ પત્ર ક્યાંથી લખવામાં આવ્યો છે, આ પત્ર ક્યાંથી લખવામાં આવ્યો છે, તો કે આ પત્ર મયુરે હીરકવન સોસાયટી ધરતીનગરથી લખવામાં આવ્યો છે. ક્યાંથી લખવામાં આવ્યો છે, હીરકવન સોસાયટી ધરતીનગરથી લખવામાં આવ્યો છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, મોરની જેમ મોરની અટક ટેવું છે, બરાબર. મોરની અટક ટેવું છે તેમ તમે વરસાદની કઈ અટકથી બોલાવશો, વરસાદને કઈ અટકથી બોલાવશો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જવાબ દર્શાવેલો જ છે તમને, બરાબર. તો અમે વરસાદને ઝરમર અટકથી બોલાવીશું. કઈ અટકથી બોલાવીશું, તો કે અમે વરસાદને ઝરમર અટકથી બોલાવીશું. પછી જે ચોથો પ્રશ્ન, વરસાદભાઈનો જુદો જુદો અવાજ શા માટે છે, વરસાદભાઈનો જુદો જુદો અવાજ શા માટે છે. તો ફકરામાં તમને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, કે વરસાદ જે વસ્તુ પર પડે ને એવો અવાજ આવે. જો જમીન પર પડે તો ઝરમર અવાજ આવે, પછી પાણીમાં પડે વરસાદ તો ટપટપ અવાજ આવે, પતરા પર પડે તો શું છે, ખના નાના એવો ઝાંઝર જેવો અવાજ આવે, નાળિયા પર પડે તો કંઈક જુદો જ અવાજ આવે. એવી રીતે વરસાદ જેના પર પડે એવો અલગ અલગ અવાજ આવે. તો પ્રશ્ન ચાર આવી રીતે લખશું, કારણ કે વરસાદભાઈ અલગ અલગ વસ્તુ પર પડે છે. વરસાદભાઈનો જુદો અવાજ આવે છે કારણ કે વરસાદભાઈ અલગ અલગ વસ્તુ પર પડે છે. જુઓ પ્રશ્ન પાંચ, વરસાદની મોસમ શરૂ થઈ છે એ અર્થવાળું વાક્ય પત્રમાંથી શોધીને લખો. વરસાદની મોસમ શરૂ થઈ છે, તો એવું વાક્ય તમારે શું છે, ફકરામાંથી શોધીને લખવાનું છે. તો અહીં તમને ફકરામાં આપ્યું છે, જો તમારી ઋતુ શરૂ થઈ, બરાબર. તો જવાબ શું આવશે, જવાબ પાંચ. જવાબ પાંચ આવશે કે તમારી ઋતુ શરૂ થઈ છે, એ શું છે, વાક્ય. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારે પત્ર ઉપરથી પ્રશ્નના જવાબ લખવાના રહેશે. તો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર આઠ. કયો પ્રશ્ન નંબર આઠ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો આપેલો છે તમને અહીંયા. તમારા મિત્રના પપ્પાને કોરોના થયો છે. શું કીધું છે, તો કે તમારા મિત્રના પપ્પાને કોરોના થયો છે તે અંગેનો પત્ર તમારા મિત્રને લખો. તમારા મિત્રને શું લખવાનો છે, પત્ર લખવાનો છે. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો પત્ર લખીએ. અહીંયા પત્ર લખનારનું શું આવશે, સરનામું. તો અહીંયા તમે પત્ર લખો છો તો તમારું નામ લખવાનું ને તમારું સરનામું લખવાનું. તો અહીંયા મનોજ કે પટેલ, બિરલા પ્લોટ, ગરબી ચોક, દ્વારકા, 6/35 અને તારીખ 10/7/21 અહીંયા તમારું નામ આવશે, તમારું સરનામું આવશે. બાકી તારીખ તો તમે કોઈ પણ લખી શકો, બરાબર. અને શું છે અહીંયા દ્વારકા 6/35,
પછી અહીંયા યોગ્ય પ્રકારનું સંબોધન કરવાનું તમારા મિત્રને લખો છો, એટલે પ્રિય મિત્ર મોહિત, તારો પત્ર મળ્યો. શું છે? તારો પત્ર મળ્યો. તારી તબિયત સારી થઈ ગઈ છે ને? તારી તબિયત શું છે? સારી થઈ ગઈ છે. એ જાણીને મને ઘણો આનંદ થયો. શું છે? એ જાણીને મને ઘણો આનંદ થયો. હાલની પરિસ્થિતિ અને સમય બહુ ખરાબ છે. શા માટે ખરાબ છે? કારણ કે કોરોના જેવી મહામારીને કારણે, કોરોના જેવી શું છે, બીમારી ફેલાઈ રહી છે, એટલે હાલની પરિસ્થિતિ અને સમય બહુ ખરાબ છે. હાલની પરિસ્થિતિ અને સમય બહુ ખરાબ છે. કોરોના જેવી મહામારીને કારણે રોજ ટીવી અને સમાચારપત્રોમાં થતા મૃત્યુઆંક અને તેનાથી થતા સંક્રમિત લોકોની સંખ્યા જોઈને મને ખૂબ જ ડર લાગે છે. જોજો વિદ્યાર્થી મિત્રો, કેમાં સમાચાર આવે કે ટીવી અને સમાચારપત્રોમાં થતા મૃત્યુઆંક અને તેનાથી થતા સંક્રમિત લોકોની સંખ્યા જોઈને મને ખૂબ જ ડર લાગે છે. પછી છે, મારા એક મિત્રના પપ્પાને પણ કોરોના થયો છે. શું છે? મારા એક મિત્રના પપ્પાને પણ કોરોના થયો છે. કોરોના થયો છે અને જે અત્યારે હોસ્પિટલમાં દાખલ છે, બરાબર, કે જે અત્યારે હોસ્પિટલમાં દાખલ છે. જેમ કે એમની તબિયતમાં ધીમે ધીમે સુધારો આવી રહ્યો છે, ધીમે ધીમે સુધારો આવી રહ્યો છે. અને તું પણ બહાર જવાનું ટાળજે. બહારથી આવીને તરત જ હેન્ડ વોશ કરી કે નાહી લેવ. શું કહે છે? એના મિત્રને સલાહ આપે છે કે જ્યારે તું બહારથી આવ ત્યારે હેન્ડ વોશ, એટલે કે હાથ ધોઈ નાખવાના સાબુથી, બરાબર, હેન્ડ વોશ કરી કે નાહી લેવ. અને તારી તેમજ તારા પરિવારની કાળજી રાખજે. તારી તેમજ તારા પરિવારને કાળજી રાખજે. તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ. અને આમાં શું આવશે? તારો મિત્ર મનોજ. મનોજે પત્ર લખ્યો એટલે મનોજ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે પત્ર લખો તો અહીંયા તમારું નામ આવશે, બરાબર. તો જોઈએ આવે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 9. પ્રશ્ન નંબર 8માં આપણે પત્ર લખી લીધો. હવે આવશે પ્રશ્ન નંબર 9. પ્રશ્ન નંબર 9 શું છે? તમને એક બિલ આપ્યું છે, બિલ આપેલું છે, બરાબર. તો જુઓ પ્રશ્ન નંબર 9, બિલના આધારે પ્રશ્નના જવાબ આપો. તમને એ બિલ આપેલું છે, હવે એના આધારે તમારે પ્રશ્નના જવાબ આપવાના છે, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન આપણે જોઈએ. બિલના ગ્રાહક અને બિલ બનાવનાર કોણ છે? બિલના ગ્રાહક અને બિલ બનાવનાર કોણ છે? તો જવાબ આવશે, બિલના ગ્રાહક બાગ પ્રેમી છે. જો અહીં ગ્રાહકનું નામ આપેલું છે બાગ પ્રેમી, તો બિલના ગ્રાહક બાગ પ્રેમી છે. અને બિલ બનાવનાર તો કે રતન માળી છે. બિલ બનાવનાર કોણ છે? રતન માળી. પછી છે, આ નર્સરીનું નામ શું છે અને તે ક્યાં આવેલી છે? તો કે આ નર્સરીનું નામ રળિયામણી નર્સરી છે. શું છે? રળિયામણી નર્સરી છે. અને તે સરદાર સરોવર અમદાવાદમાં આવેલી છે. ફરીથી જવાબ બોલું છું વિદ્યાર્થી મિત્રો, આ નર્સરીનું નામ રળિયામણી નર્સરી છે અને સરદાર સરોવર અમદાવાદમાં આવેલી છે. હવે જોઈએ પ્રશ્ન નંબર 3, કયા કયા છોડની ખરીદી સરખી કિંમતની થયેલ છે? કયા કયા છોડની ખરીદી સરખી કિંમતની છે? તો વિદ્યાર્થી મિત્રો, આ જવાબ તમારે લખવાનો નથી. આ જવાબ શું છે? લખવાનો તમારે નથી. આ જવાબ નથી લખવાનો તમારે. તો એનો જવાબ આવશે, જો વિદ્યાર્થી મિત્રો, કોઠામાં જોઈએ કયા કયા ફૂલની ખરીદીની કિંમત સરખી છે. તો કે જર બેસરા એ 60 રૂપિયાના થયા અને અરડુસી પણ શું છે? 60 રૂપિયાની થઈ. એટલે આ બે ફૂલની ખરીદીની કિંમત શું છે? તો કે સરખી થઈ છે. તો આ લખવાનો તમારે નથી જવાબ, બરાબર વિદ્યાર્થી મિત્રો, આ લખવાનો નથી તમારે. જવાબ નંબર 3 છે એ આ લખવાનો રહેશે, બરાબર. તો આવશે જરબેરા અને અરડુસી. જરબેરા અને અરડુસીની કિંમત શું છે? તો કે સરખી છે. પછી છે, કયા કયા છોડની સંખ્યા સરખી છે પરંતુ કિંમત અલગ અલગ છે? કયા કયા છોડની કિંમત શું છે? સરખી છે, સંખ્યા સરખી છે પરંતુ કિંમત અલગ અલગ છે. તો જવાબ આવશે, મધુમાલતી અને કેળ. મધુમાલતી અને કેળ છોડની સંખ્યા સરખી છે પરંતુ કિંમત અલગ અલગ છે. પછી છે 5મો પ્રશ્ન, વૃક્ષો વાવો ધરતી બચાવો. આ બિલ પર આવું શા માટે લખ્યું છે, બરાબર. 5મો પ્રશ્ન શું છે? તો કે વૃક્ષો વાવો ધરતી બચાવો. આ બિલ પર શા માટે લખ્યું છે? તો જવાબ નંબર 5 છે કે આ બિલ છોડનો ઉછેર કરતી નર્સરી દ્વારા બનાવવામાં આવ્યું છે. આ બિલ છોડનો ઉછેર કરતી નર્સરી દ્વારા બનાવવામાં આવ્યું છે.
એટલે આ બિલ પર વૃક્ષો વાવો ધરતી બચાવો એવું લખ્યું છે. શું આવો? વૃક્ષો વાવો ધરતી બચાવો એવું લખ્યું છે. પછી છે પ્રશ્ન નંબર 10. શું છે પ્રશ્ન નંબર 10? નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી 8-10 લીટીમાં વાર્તા બનાવવાનો. તમને વિદ્યાર્થી મિત્રો અહીં કૌંસમાં શબ્દ આપેલા છે, એને આધારે તમારે શું છે તો કે આ વાર્તા બનાવવાની છે. તો ચલો આપણે વાર્તા બનાવીએ વિદ્યાર્થી મિત્રો. તો પહેલું છે, એકવાર રાત્રે મને સપનું આવ્યું કે. શું આવ્યું? તો કે એકવાર રાત્રે મને સપનું આવ્યું કે ચાંદામામા અને સસલું મારા ઘરે આવ્યા છે. ચાંદામામા અને સસલું મારા ઘરે આવ્યા છે. તેઓને કકડતી ભૂખ લાગી હતી. મને કહે કંઈક ખાવા માટે આપ. શું કીધું? મને કહે કંઈક ખાવા માટે આપ. હું તો ફ્રીજમાંથી દૂધ લેવા ગઈ. પણ ફ્રીજમાં દૂધ હતું જ નહીં. શું છે? પરંતુ ફ્રીજમાં દૂધ હતું જ નહીં. સસલું તો ઉદાસ અને ખુરશી પર બેસી ગયું. ઉદાસ થઈ, અહીંયા થઈ ઉમેરી દેજો વિદ્યાર્થી મિત્રો. ઉદાસ થઈ ને અને ખુરશી પર બેસી ગયું. ઉદાસ થઈ અને ખુરશી પર બેસી ગયું. ત્યાં મને યાદ આવ્યું કે ડબ્બામાં બિસ્કીટ છે. શું યાદ આવ્યું? કે ડબ્બામાં બિસ્કીટ છે. મેં બંનેને ખાવા માટે બિસ્કીટ દીધા. ત્યાં તો કોયલના મધુર ગીત સંભળાયા અને મારું સપનું તૂટી ગયું. આ એક સપનું હતું વિદ્યાર્થી મિત્રો, કે સપનું આવે છે, સપનામાં ચાંદામામા અને સસલું આવે છે. બેને ભૂખ લાગતી હતી, પછી ફ્રીજમાં દૂધ લેવા જાય, પણ ફ્રીજમાં દૂધ હતું નથી. સસલું ઉદાસ થઈ જાય છે, પણ એને યાદ આવે છે કે ડબ્બામાં બિસ્કીટ છે. બંનેને બિસ્કીટ ખાવા માટે આપે છે. ત્યાં તો કોયલના મધુર ગીત એને સંભળાય છે અને શું છે તો કે સપનું તૂટી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પેપર સોલ્યુશન છે એ પૂર્ણ થાય છે. તો તમારી નોટબુકમાં વ્યવસ્થિત લખી લેવું. અસ્તું.